વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામે આદિવાસી યુવા સંગઠનના નેજા હેઠળ ગુજરાત સરકાર દ્વારા કડાણા જળાશય આધારિત દાહોદ જિલ્લામાં પાણી પહોંચાડવાની સરકારની યોજનાનો સંતરામપુર તાલુકાના ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર તાલુકાના ઉખરેલી ગામમાં આદિવાસી યુવા સંગઠનના નેજા હેઠળ એક ભવ્ય ગ્રામસભા રાખવામાં આવી હતી, જેમાં ઉખરેલી, સિમલિયા, ખેડાપા, મોલારા, કોતરા, બટકવાડા, ટીમલા, ભંડારા ગામના ખેડૂતો હાજર રહ્યા હતા. આ ગ્રામસભામાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આયોજિત ₹1200 કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલી કડાણા જળાશય આધારિત દાહોદ જિલ્લાના તમામ વિસ્તારમાં પાણી પહોંચાડવા માટેની યોજનાનો સંતરામપુર તાલુકાના ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આના માટે અમારે જે કરવું પડે, ફના થવું પડે તો ફના થઈશું, મરી જવું પડે તો મરી જઈશું, આપઘાત કરવો પડે તો આપઘાત કરીશું, ફાંસીને માછડે ચડાવશે ને સરકાર, તોય અમે ફાંસીને માછડે ચડવા તૈયાર છીએ એવું આંદોલન, ઉગ્ર આંદોલન કરીને અમે આ પાણી માંગવાના છીએ. હા, સરકારે સમજી જવું જોઈએ કે ભાઈ આ નાની સરખો ચિનગારી એક દિવાસળીની આગ લાગી છે ઉખરેલી કે આ સંતરામપુર તાલુકા, તો હકીકત શું છે એને અધિકારીને મોકલવા જોઈએ તાત્કાલિક કે ભાઈ આ નાની સુની વાત નથી, કાલે ઉઠીને મોટું સ્વરૂપ ધારણ કરે એના કરતાં ખેડૂતોની માંગણી છે, અને જો વ્યાજબી હોય તો આપી દો સરકારે. સરકારના અધિકારીઓને સૂચના કરવી, સરકારે કેમ બેરાકાને બેહી રહી સરકાર ત્યાં સુધી? શું અમારે આંદોલન કરવું ત્યારે જ પાણી અમને મળે? શું અમે એની ઉપવાસ કરીએ ત્યારે જ આંદોલન મળે? શું આ એક રીત થઈ ગઈ છે સરકારની કે આંદોલન કરવા અમને ટેવાયેલા ટેવડાવે છે જાતે કરીને? શું આ નાની સરખી અમારી રજૂઆત સરકારના ધ્યાન પર નહીં આવતી હોય? અને જો આવતી હોય તો અમે આમાં જોવાના છીએ, અમને પણ ખબર પડી જાય કે ભાઈ આ નાની ચિનગારી છે સરકારે સાંભળી કે કેમ, અને ના સાંભળી અને આંદોલન કરવાનો વારો આવશે ત્યારે અમે સાંભળીલું ચોક્કસ અમને ખબર પડી જશે આ સરકાર અમારી વાત સાંભળતી નથી, જેથી અમારે આંદોલન કરવાની વાત નો બતાવી. પહેલો તો આપણે વિકાસ કરવાનો હતો, આપણે વિકાસ કરવાનો હતો, આપણે આપણે નાબૂદ નહીં ગામમાં પાણી પીવે. પહેલો વિકાસ તો અહીં કરવાનો હતો, આ વિકાસ અહીં નહીં કર્યો. કોઈ ઘણા વખત મારે આ શબ્દ હું કરું જ છું, નહીં કરી અને કોઈ ક્યાં સાંભળ્યો હતો કહો, હું બોલું જ છું. આ ડેમ તો મને રજા લો હાડે હું ફોડ નાખું. હા, કુછ છું એમ. અરે 8 કિલોમીટર ના અંતરે આપણને પાણી નહીં મળે પીવા, આપણે પાણી માટે વળખા મારીએ અને આ લોકોને કાનો માણસ પાણી પીવે, ખેતી કરે, ત્રણ સીઝન કમાય, બધું કરે, અને આપણે અહીંયા છે ને બિસરા પોટલા લઈને બારગામ ઈ તમને બારગામ કરતા કરતા તાખ ઉઠે તો કા જો ભાઈ, કા જો તમે આ નહીં બોલો, નહીં કઈ કરો તો પછી તમે જહો કા? તમારે તો તમારી પાસે એકર, બે એકર, ચાર એકર, તો ચાર ભાઈ ચાર એકર, એક એક એકર ભાગ્યાવાની છે, નથી મળવાનું ઝૂંપડું, નથી મળવાનું કઈ નહીં, તો આપણે વલખા મારવાના છીએ એ તમને ખબર છે? એટલે મહેરબાની કરી સરકાર, એટલે આપણે જ સરકાર, ઈ સરકાર નથી, આપણે સરકાર, આપણે જ બેહાડેલી સરકાર છે, આપણે જ વોટ આવેલા છે, આપણે વોટ આવીને એને બેહાડ્યા છે ત્યાં, તો આપણું કીધું નહીં હમણે તો કોનું સાંભળશે? અમારું એટલું જ કેવું છે કે આ ગામમાંથી જે પાણી ગયા છે તો સરકારે અમને અંગ્રેજોના શાસનની યાદ અપાવી છે, અમને કંપનીઓમાં હસ્તક મૂકી દીધા છે, અમને વળતર સરકાર નથી આપતી, સરકાર આપી રહી છે. શું સરકાર અમને વેચી માર્યા આ સમય મેમ? આજે 150 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, હવે ફરી પાછું આ ભાજપા રાજ કરવા બેઠું છે. સ્થાનિક ધારાસભ્ય અમારો આ વિસ્તારનો છે અને ઉપરથી એમ કે છે કે રજૂઆત કરો મને, તો એ દેખતો નથી, એના ગામમાંથી એના કુટુંબીઓની જ જમીન જઈ રહી છે. શું એ ભાજપમાં છૂટાયેલો છે એટલે નથી બોલતો સરકાર સામે? આવનારા સમયમાં જો આ કામ બંધ નહીં થાય ને, સરકાર અમને વહેલી તકે ખાતરી નહીં આપે, તો આવનારા સમયમાં જો કોઈ ખેડૂતે આત્મવિલોપન કર્યું તો આ વિસ્તારની અંદર જે દાવાનળ ફાટી નીકળશે ને એની સઘળી જવાબદારી સરકારની રહેવાની. અને હવે પછી આ જે કંઈ કામ ચાલી રહ્યું છે એ સદંતર કામ બંધ કરાઈ દેવું, સરકાર અમારી પાસે આવે, અમે સરકાર પાસે હવે જવા નથી માંગતા. પાછળ જે તમે બોર્ડ પર જોઈ રહ્યા છો એ બંધારણની કલમ અનુસાર અમે આ જમીનના માલિક છીએ, તો અમારો હક અમને પૂછીને આપે, અમારે ભીખ માંગવાની વાડકા લઈ લઈને અમને શું મજૂર જ ગણી રહી છે કાયમ માટે? સીધું ગણિત છે સાહેબ, આ વિસ્તારને જો પાણી નહીં આપવામાં આવે ને તો મૂળ પરિણામ એ છે કે 5-10 વર્ષ પછી આ ડેમ ફરી પાછો વધારાનો છે, એટલે જ પાણીમાં સમાવેશ નથી કરતા. આ દેખીતી વસ્તુ છે. અમારો શિક્ષિત વર્ગ અને શોષિત વર્ગ આ બંને આ વિષય ઉપર ચર્ચા કરી રહ્યા છે, પણ લોકો ડરેલા છે. અમારો સમાજ આજે આટલા વર્ષો પછી શોષિત, પીડિત, નહીં બોલનારો, અભણ એવો સમાજ છે, એટલે પણ જે દિવસે જાગશે ને તો હું કરીને જે ચાલુ કરશે ને સાહેબ કિકેરી, તો આ સરકારને ઘેર જ મૂકી દેશે. કેવું છે કે અમારે અહીંયાથી જમીન બગાડીને એ લોકો આગળ ઠેઠ દાહોદ પાણી લઈ જવા કે છે, તો પછી અહીંયાથી અમારે જે જમીન બગડી એનું શું? અત્યારે અમારે બી કઈ મળવું જોઈએ કે અત્યારે અમારે નહીં કે અહીંયાથી પાણી ઠેઠ પહોંચાડે તો પછી અમને બી કઈક મળવું જોઈએ એમ, પાણી મળવું જોઈએ અમારે એમ. સરકાર દ્વારા કઈ પૂછવા નહીં આવ્યું, પણ પાણી આ જે પાઇપલાઇન આવી
ત્યારે જાણ કરી કે અહીંયાથી પાણી જવાનું છે ને આપણે તળાવમાં પાડશે, તેથી પાણી પાછું આપણને અહીંયા ખેતીમાં આપશે. એટલે અમે તો હવે ખેડૂત બધા હા કે ભાઈ આપણને કોઈ ખેતી બીજી કમાવા મળતી નહીં ચોમાસા સિવાય, તો ભલે ને આપણે શિયાળામાં આપણને કઈ જો પાણી મળશે તો આપણે કમાઈ ખાશું એમ કરી, હા તો સારું આપણને મળશે એમ. પણ જેમ પછી પાછળથી અમને ખબર પડી કે આપણને આ પાણી મળવાનું નથી, એટલે અમારે તો બીજું કઈ નહીં, એ લોકો પાણી લઈ જાય તો લઈ જાય પણ અમારે અહીંયા પાણી જોઈએ, કેમ કે અમને ચોમાસામાં જ ખાલી કમાવા મળે છે સિંચાઈ માટે, તો અમને કોઈ મળતું નહીં પાણી બીજું. અમીન કોઠારી સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ સંતરામપુર.